ತೆನಿಂದರಾವ ದೃಶ್ಯ ಹೋತ ಸೋಮನಾಥ ಉಪರ ಪ್ರಹಾರ, ಶಿವನ ಭಕ್ತೋಪರ ಪ್ರಹಾರ, ಮಹಾದೇವನಿ ಭಕ್ತಿಯನ್ನು ಛೋಡಿ ಪೋತನ ಪ್ರಾಣಿ ಆಹುತಿ ಆಗ್ದಿತಿ. ಪರಿವರ್ತನ ಕರಿಯು, ಮಹಾದೇವನಿ ಭಕ್ತಿಯನ್ನು ಛೋಡಿ ಅನೇಕ ರಾಜ ಅನೇಕ ಬ್ರಾಹ್ಮಣ ಪೋತನ ಜೀವನ ಆಹುತಿ ಭಗವಾನ ಸೋಮನಾಥನ ಜೀವನ ಸಮರ್ಪಿತ ಕರೆದಿತ್ತು. ಶಂಕರನಿ ಭಕ್ತಿನ ಛೋಡಿ ಈ ಶೋಭಾ ಸೋಮನಾಥ್ಗೆ ಅವಿ ಸರಿಯಲು ಆಪಣ ಬಾಳಕೋನೆ ದೇಖಾಡವಿ ಜೋಯಿ. ಆ ತೋ ಹಾಜೆ ನವರಿ ತನ ಜೋ ಛುಟ್ಟ ಛೇಡ ಪವಿತ್ರ ರಿಶ್ತಾ ಏ ರಿಶ್ತಾ ಕ್ಯಾ ಕಹಲಾತಾ ಹೈ ಏ ತನ್ನ ಖಬರ್ ಹೋಯ್. ಖಟ್ಪಟ್ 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 ಆವು ಜೋಯ್ ಬಾಳಕೋನೆ ಆವಿ ಸಿರಿಯಲು ಬತಾವು ಛತ್ರಪತಿ ಶಿವಾಜಿ ರಾಣೋ ಪ್ರತಾಪ್ ಮೀರಾ ಭಗವಾನ ಸ್ವಾಮಿನಾರಾಯಣ ಸೀರಿಯಲ್ ಆಗ್ತೈತಿ. ನೀಲಕಂಠ ವರ್ಣಿ ಕೇವಲ ತಪಸ್ವಿ ಪುರುಷ ಜುಪಡಿನೇ ಬಹಾರ ರೇ ಸಿಂಹ ಜೋ ಭಯಂಕರ ಪ್ರಾಣಾಯಾಮ ತಪ್ಪನ ಪಗ್ಮ ಬೇಸಿದೆ ತಪ್ಪನೋ ಪ್ರಭಾವ ಊರ್ಜಾನೋ ಪ್ರಭಾವ ಶೋಭಾ ಸೋಮನಾಥ್ ಕಿ ತನಿಂದ ರಾವು ಘಣೂ ಬದು ದೇಖಾಡವಾಮಯ ಸದಕ್ಷಿಣ ದಕ್ಷಿಣ ಕಹು ನೈ ಮೃತ್ಯು ಸ್ವೀಕಾರ ಮಾಡ ತಯಾರ ಶಿವನಿ ಭಕ್ತಿ ಮೇ ನಾ ಛೋಡಿಯೆ ಸುದಕ್ಷಿಣ ದಕ್ಷಿಣ ಸಾಮ್ಯ ಬೋಲವ ಲೈಗ ತಾಮಸಿ ಪ್ರಕೃತಿಯನ್ನು ಆ ಭೀಮನಾಮನು ಅಸೂರ್ ಆತ್ಮ ತಲವಾರ್ ಲೈ ರಾಜಾನ ರಾಣಿ ಉಪರ ಪ್ರಹಾರ ಕರವನಿ ತಯಾರಿ ಕರೆ ರಾಜಾನ ರಾಣಿ ಹಜ ಶಂಕರ ಭಗವನ್ನ ಯಾದ ಕರೆ ಮಹಾದೇವ್ ಅನೇಕ ಭಕ್ತನ ರಕ್ಷಾ ಕರಿ ಆಜ ಅಮಾರಿ ಪಣ ತು ರಕ್ಷಾ ಕರಜೆ ಮಹಾದೇವ್ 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 ಜಾ ತಲವಾರ ನು ಪ್ರಹಾರ ಕರವನಿ ತಯಾರಿ ಭಗವಾನ್ ಶಂಕರ್ ನು ಪ್ರಾಗಟ್ಯತ ಸದಕ್ಷಿಣ ದಕ್ಷಿಣ ಭಗವಾನ್ ಮಹಾದೇವ್ ನು ದರ್ಶನ ಕರೆ ಛೆ ಮಹಾದೇವ್ ಆಪನು ದರ್ಶನ ಭೀಮನ ಮಸೂರ್ ಸಮಜಿ ಗಿಯೋ ಭಗವಾನ್ ಶಂಕರ್ ಪ್ರಗಟ ಥಿಯಾ ಶಿವಜಿನ ಚರಣ ಮೇ ಬೆಸಿ ಗಿಯೋ ಭಗವಾನ್ ಮಹಾದೇವ್ ಕಹೆ ಸದಕ್ಷಿಣ ದಕ್ಷಿಣ ಮನೆ ಆಗ್ನಾ ಕರೋ ಭೀಮನ ಮೃತ್ಯು ದಂಡಾಪು ಸದಕ್ಷಿಣ ದಕ್ಷಿಣ ಕಹೆ ಮಹಾದೇವ್ ಅಮೆ ತಮಾರಾ ಭಕ್ತ ಭೀಮನೆ ಮೃತ್ಯು ದಂಡ ಆಪಾನಿ ಜರೂರ್ ನಥಿ ಮಹಾದೇವ್ ಆ ಭೀಮ್ ಪಾಸೆ ಅತೂಲ್ ಬಲ್ ಛೆ ತೆನಿ ಪಾಸೆ ಬಲ್ ಛೆ ಪಣ ಪರಮಾತ್ಮ ತೆನಿ ಪಾಸೆ ಸದ್ಬುದ್ಧಿ ನಥಿ ಮಹಾದೇವ್ ತನ್ನ ಪರಿ ಕೃಪಾ ಕರೋ ತನ್ನ ಸದ್ಬುದ್ಧಿ ಆಪು ಜತಿ ಕರಿನ್ ತನ್ನ ಮಳೆಲು ಬಲ್ ಛೆ ತನ್ನ ಸಾರೋ ಉಪಯೋಗ ಥಾಯ್ ಭಗವಾನ್ ಶಂಕರ ಭೀಮ ಪರ ಕೃಪಾ ಕರಿ ಛೆ ಸದಕ್ಷಿಣ ದಕ್ಷಿಣ ಕಹೆ ಛೆ ಮಹಾದೇವ್ ಆಪೆ ಅಮಾರಿ ರಕ್ಷಾ ಕರಿ ಛೆ ಅನೇಕ ಭಕ್ತೋನಿ ಪರಮಾತ್ಮ ರಕ್ಷಾ ಕರೋ ಛೋ ಏಕ್ ಪ್ರಾರ್ಥನಾ ಮಹಾದೇವ್ ಮಾಗೋ ಸುದಕ್ಷಿಣ ದಕ್ಷಿಣ ಆಪನು ತೇಜೋಮಯ ಸ್ವರೂಪ ಸ್ಥಿರ ಥಾಯ್ ಅನ ಭೀಮ ನಾಮನ ಭೀಮ ನಾಮತಿ ಪ್ರಸಿದ್ಧ ಥಾಯ್ ಭಗವಾನ್ ಶಂಕರ್ ಪೋತಾನು ತೇಜೋಮಯ ಸ್ವರೂಪ ಸ್ಥಿರ ಕರೆ ಸುಂದರ ಸ್ವಯಂಭೂ ಶಿವಲಿಂಗ ಪ್ರಗಟ ಥಾಯ್ ಅನೆ ಸ್ವಯಂಭೂ ಶಿವಲಿಂಗ ನು ನಾಮ ಛೆ ಬೋಲಿಯ ಭೀಮಾ ಶಂಕರ್ ಮಹಾದೇವ ಜೇ ಕೋ ಮಾನೋ ಭಾವ ಭಕ್ತಿ ನ ಆದರ ಪೂರ್ವಕ ಭೀಮಾ ಶಂಕರ ಮಹಾದೇವ ನಿ ಕಥಾ ನು ಶ್ರವಣ ಕರೆ ಛೆ ಎನ ಮಡೆ ಏಕ ಶ್ಲೋಕ ಧ್ಯಾನ ದೇನಾ ಭೀಮಾ ಶಂಕರ ನಾಮತ್ವಂ ಭವಿತಾ ಸರ್ವ ಸಾಧಕ ಎತ್ತ ಲಿಂಗ ಸದಾ ಪೂಜ್ಯಂ ಸರ್ವ ಆಪದಿವ ನಿವಾರಕಂ ಸರ್ವ ಆಪದಿವ ನಿವಾರಕಂ ಸರ್ವ ಆಪತಿ ವಿಪತ್ತಿನ ದೂರ ಕರ್ನಾರ ಭೀಮಾ ಶಂಕರ ಮಹಾದೇವ ನ ಮಹಿಮಾ ಅದ್ಭುತ ಏ ಮಹಾತ್ಮಾವ್ ಸಾಂಬಳೋ ಹವೆ ಹೂ ತಮ್ಮನೆ ವಿಶ್ವನಾಥ ಮಹಾದೇವ್ ನಿ ಕಥಾ ಕಹು ಜೇ ಕೋ ವಿಶ್ವನಾಥ ಮಹಾದೇವ್ ನಿ ಕಥಾ ನು ಶ್ರವಣ ಕರೆ ಛೆ ತೇ ಮಾನವ ಜನ್ಮನೆ ಮೃತ್ಯು ನಾ ಫೆರಾವ ಮಾಥಿ ಮುಕ್ತ ಬನಿ ಜಾಯ ಛೆ ಸೂತ ಬೋಲ್ಯಾ ಛೆ ಅತಃ ಪರಂ ಪ್ರವಕ್ಷಾಮಿ ಶ್ರಿಯತಾಂ ಋಷಿ ಸತಮ ಶ್ರೇಷ್ಠ ಮಹಾತ್ಮಾವ್ ಸಾಂಬಳೋ ವಿಶ್ವೇಶ್ವರಸ್ಯ ಮಹಾತ್ಮಯಂ ಮಹಾಪಾತಕ ನಾಶನಂ ಮಹಾಪಾತಕ ನಾಶನಂ
સર્વથી મુક્ત કરનાર વિશ્વેશ્વર મહાદેવ છે. કાશીનગર મુક્તિની નગરી છે. ગંગા તીરે કાશી ખલુ વિમુક્તિદા, જીવ માત્રને મુક્તિ પ્રદાન કરનારી નગરી ગંગાના તીરે સુપ્રસિદ્ધ ખલુ કાશી. ગંગા તીરે સુપ્રસિદ્ધ ખલુ શ્રી ખલુ વિમુક્તિદા. ખલુ એટલે ખરેખર સત્ય. સાહી લિંગમયો જ્ઞેયં શિવ વાસ સ્થલે સમર્થા, શિવ વાસ સ્થલે સમર્થા. ભગવાન શિવજીનો જ્યાં નિવાસ છે ગંગા તીરે કાશી ખલુ. ભગવાન શંકર જગતની રચના કરે એ સમયે ભગવાન મહાદેવ પ્રથમ કાશીનગરનું સર્જન કરે, અને તે જ કાશીનગરમાં ભગવાન શંકરે ખુદ પોતાના કરકમલ દ્વારા લિંગ સ્થાપના કરી છે. પોતાનું ખુદનું તેજમય સ્વરૂપ એ લિંગની અંદર પ્રગટ કરે, અને ભુવનના દેવતાઓએ કાશી વિશ્વનાથ મહાદેવનું પૂજન કર્યું છે. અને ભગવાન શંકરે કહ્યું છે કે આ નગરી અવિનાશી નગરી કહેવાય છે. જગતનો પ્રલય થશે પરંતુ આ નગર તો અવિનાશી નગર રહેશે. દેવતાઓથી પૂજિત, ઋષિ મુનિઓથી પૂજિત ગંગા તીરે ભગવાન મહાદેવ દ્વારા સ્થાપિત સુંદર સ્વયંભૂ જ્યોતિર્લિંગ, એ જ્યોતિર્લિંગનું નામ છે. બોલીએ કાશી વિશ્વનાથ મહાદેવ. ક્યારે આપ કાશી વિશ્વનાથ મહાદેવનું દર્શન કરવા જાઓ, કાશી વિશ્વનાથ મહાદેવના દર્શનનું ફલ કાલભૈરવના દર્શન કરવા માત્રથી પ્રાપ્ત થાય છે. તેથી કાલભૈરવનું દર્શન કાશી વિશ્વનાથ નગરીમાં બહુ મહત્વ ધરાવે. જે કાશીનગરમાં રહે છે તેને તો દર મંગળવારે કાલભૈરવના દરબારમાં હાજરી પુરાવવા માટે જવું પડે છે, કાલભૈરવનું દર્શન કરવું પડે છે. શિવના ભક્તોનો રક્ષક એ કાલભૈરવ છે. તેથી જેટલા જેટલા મહાદેવના ભક્તો છે તેની રક્ષા કરનાર કોઈ દેવ હોય તો એ કાલભૈરવ છે. કાશી વિશ્વનાથ મહાદેવનો મહિમા છે. જે કોઈ આ મહિમા સાંભળે છે તેના માટે એક શ્લોક. ઇત્યાદિ બહુ મહાત્મયમ કાશ્યપે મુનિ સતમઃ તથા વિશ્વેશ્વર સ્થાપિ ભક્તિ મુક્તિ પ્રદં સતમઃ. ભક્તિ મુક્તિ પ્રદં સતમઃ. ભક્તિ ને મુક્તિ આપ માટે સમર્થ કાશી વિશ્વનાથ મહાદેવ. જે કોઈ આ કથા સાંભળે તેમને કાશી વિશ્વનાથ મહાદેવની યાત્રા કરવાનું ફલ પ્રાપ્ત થશે. સૂત કહે છે, હે મહાત્માઓ સાંભળો, હવે હું તમને ત્રયંબકેશ્વર મહાદેવની કથા કહું છું. જે કોઈ આ કથા સાંભળે છે તેને દરેક પાપોમાંથી મુક્તિની પ્રાપ્તિ થાય છે. આવી રીતે મહિમા કહી સૂત બોલ્યા છે. અતઃ પરમ પ્રક્ષામિ મહાત્મયં ત્રયંબકસ્ય ચ યછુત્વા સર્વ પાપેભ્યો મુચ્યતે માનવઃ ક્ષણાત્. જે કોઈ આ કથા સાંભળે છે તે માનવ જીવનના દરેક પાપોમાંથી મુક્ત બની જશે. દક્ષિણ દિશા, દક્ષિણ દિશામાં બ્રહ્મગીરી પહાડ છે. પહાડોને ગીરી નામથી ઓળખવામાં આવે છે. કામદગીરી, બ્રહ્મગીરી, કૈલાસ ગીરી, જેટલા પહાડો દેવગીરી અનેક પહાડો ગીરી નામથી ઓળખાય છે. બ્રહ્મગીરી પહાડ દક્ષિણ દિશા, નીલ પર્વત, બ્રહ્મગીરી પહાડ, બંને પહાડોની વચ્ચે ભગવાન મહાદેવ સ્વયંભૂલિંગ સ્વરૂપે બિરાજે છે. બ્રહ્મગીરી પહાડની પરિક્રમાનો બહુ જ મહિમા છે. જેમ આપણા ગુજરાતી માણસો ગિરનાર પહાડની પરિક્રમા કરે તેવી રીતે મહારાષ્ટ્ર વાસીઓ બ્રહ્મગીરી પહાડની પરિક્રમા કરે. 14 દિવસ લાગે છે.
ગાડીમાં જાઓ તો સવારે નીકળો, સાંજ સુધીમાં પાછું એજો. ચાલતા તો નથી કરી પણ ગાડીમાં મેં એકવાર કરેલો. બ્રહ્મગીરી પહાડની પરિક્રમા, નીલ પર્વત પર નીલાંબિકા માતા સ્વયંભુ વિરાજે છે. એ છે બ્રહ્મગીરી પહાડ, એ છે નીલાંબિકા, તેનો બહુ જ મહિમા છે. આવો એક મિનિટ માટે રામેશ્વર. નમઃ શિવાય.
પરમ ભક્ત ગૌતમજી નો સુંદર આશ્રમ છે. ગૌતમ ને અહલ્યાજી નિવાસ કરે છે. ઋષિ ને ઋષિ પત્ની બ્રહ્મગીરી પહાડ ની તલેટી માં રહે છે. પશુની સેવા, પક્ષીની સેવા, માનવ માત્રના સુખની ભાવના કરે છે. ભગવાન મહાદેવના પરમ ભક્ત છે. ગૌતમ અને અહલ્યાનું જીવન પવિત્ર છે. જે સમાજના સેવક છે, ઋષિ તેને કહેવાય. કોઈનું ઋણ રાખે નહીં. આ જગતને છોડીને જાય, આ દુનિયાને કંઈ આપતો જાય, આ જગતને ઋણમાં રાખતો જાય, તેને ઋષિ કહેવાય છે. ઋષિ ને ઋષિ પત્ની સુંદર પોતાનું જીવન જીવે છે. સમય વીતે, સમય વીતતા બ્રહ્મગીરી પહાડ વિસ્તારમાં એક વર્ષ માટે વરસાદ ન થયો. અકાલ, દુષ્કાળ. બીજા વર્ષે પણ વરસાદ ન થયો. ત્રીજું, ચોથું, પાંચમું, તેમ કરતા ભગવાન વેદવ્યાસે કહ્યું કે 100 વર્ષ સુધી વરસાદ ન થયો. હાહાકાર મચી ગયો. થોડી વાર માટે આપણે કલ્પના કરીએ કે 100 વર્ષ વરસાદ ન પડે તો હાલત કેવી ગંભીર થાય. વન સુકાણું, ઝરણાઓ સુકાણા, જલાશયોમાંથી પાણી જતા રહ્યા છે. પૂરા બ્રહ્મગીરી પહાડની આજુબાજુ ભયંકર અકાળ, દુષ્કાળ. જલ નહીં મળવાને કારણે પશુઓ તડપી તડપીને મૃત્યુ પામવા લાગ્યા છે. અહલ્યાજી કહે છે, ગૌતમજી આપ સાધુ છો, સાધુનો કર્તવ્ય છે ક્યારે આપતી વિપત્તિ, અકાલ, મુસીબત, દુઃખ આવે ત્યારે સાધુએ ઊભું રહેવું જોઈએ. આપ ઋષિ છો, આપ કંઈ કરો. અહલ્યાજી આપ કહો. અહલ્યા કહે છે, ગૌતમજી આપ વરુણદેવની સાધના કરો, જેથી કરીને વરસાદ વરસે. 100 વર્ષ વીતી ગયા છે, એક પણ જલનું બિંદુ આ ધરા પર, આ ધરતી પર નથી પડ્યું. જો વરસાદ નહીં થાય, વરસાદ નહીં વરસે તો જેવી રીતે પશુના શબના ઢેર છે તેવી રીતે માનવ પણ મૃત્યુ પામવા લાગે. આજે થોડું જલ મેળવવા માટે કેટલા દૂર દૂર સુધી આ માણસો જાય છે. ગૌતમજી વરુણદેવની સાધના કરે છે. કઠિન સાધના, ઉપાસના કરતા વરુણદેવ પ્રસન્ન થાય, દર્શન આપે છે. ગૌતમજી માગો, વરદાન માગો. પ્રભુ
આપ તો જાણો છો કે 100 વર્ષથી વરસાદ નથી પડ્યો, વૃક્ષો સુકાઈ ગયા, ઝરણાઓમાંથી જલ જતા રહ્યા છે, પાણી નહીં મળવાને કારણે પશુઓ મૃત્યુ પામવા લાગ્યા છે. આપ વરસાદ વરસાવ. વરુદેવ કહે છે, ગૌતમ તમને દુઃખ તો થશે સાંભળતા, પરંતુ જ્યાં સુધી ભગવાન શિવની આજ્ઞા ન થાય ત્યાં સુધી વરસાદ ન વરસે. આપ તો જાણો છો, આપ તો સાધુ છો, સર્જન વિસર્જન આ જગતનો એક નિયમ છે. ગૌતમજી 100 વર્ષથી વરસાદ નથી થયો, સાંભળો, બીજા 100 વર્ષ સુધી પણ વરસાદ થવાનો નથી. ગૌતમ કહે છે, વરુણ દેવતા, તો કોઈ માનવ જાત જીવિત ન રહે, આપ નિષ્ઠુર ન બનો, કઠોર ન બનો, મને વરસાદ આપો, મને પાણી આપો, મને જળ આપો. વરુણદેવ કહે છે, ગૌતમજી વરસાદ તો ન વરસાવી શકું. ગૌતમજી પોતાની આંખના આંસુ વડે વરુણના ચરણ પખાળે અને કહે છે, આપ મને વરસાદ આપો, મને પાણી આપો, મને જળ આપો. વરુણદેવ કહે છે, ગૌતમજી આપથી હું પ્રસન્ન છું, વરસાદ તો હું ન વરસાવી શકું, પરંતુ ગૌતમજી હું તમને એક વરદાન આપી શકું છું. કહો. વરુણદેવ કહે છે, ગૌતમ આપ એક વીરડો તૈયાર કરો, ગર્ત તૈયાર કરો, વીરડો તૈયાર કર્યા બાદ મને યાદ કરજો, હું તમને જળ આપીશ. ભલે વરુણદેવ. ગૌતમજી વરુણને દર્શન કરી, તપના ફળ સ્વરૂપે વરદાન પ્રાપ્ત કરી. અહલ્યાને કહે છે, વરુણદેવે મને વરદાન આપ્યું છે, આપ મને મદદ કરો, આપણે વીરડો તૈયાર કરીએ. ગૌતમ અહલ્યાજીએ સુંદર વીરડો તૈયાર કર્યો, ગર્ત તૈયાર કર્યો છે, અને ગૌતમજી વરુણદેવને યાદ કરે છે, વરુણદેવ આપે મને વરદાન આપ્યું હતું, હું તમને જળ આપીશ, વીરડો તૈયાર છે, વરુણદેવ મને જળ આપો, મને પાણી આપો. વરુણદેવને યાદ કરતા જ વીરડામાં જળ પ્રગટ થાય, આખો વીરડો જળથી ભરાઈ જાય છે. ગૌતમજીની પ્રસન્નતાનો કોઈ પાર ન રહ્યો. અહલ્યાજી ખૂબ પ્રસન્ન થયા છે, ભગવાન મને જળ આપ્યું, મને પાણી આપ્યું છે. ગૌતમજી ઊંચા હાથ કરી કરી દૂર દૂર સુધી અવાજ ફેલાવે છે, ભગવાન મને પાણી આપ્યું, જળ આપ્યું, લઈ જાઓ, લઈ જાઓ. દૂર દૂર માણસો સાંભળે છે, આવે છે, પાત્રોમાં વીરડામાંથી પાણી લેવા લાગે છે. ગૌતમને સૌ કોઈ પ્રણામ કરવા લાગે છે, ગૌતમજી આપે અમને જળ આપ્યું, તમે અમને જીવન આપ્યું છે. ગૌતમજી દૂર દૂર સુધી જેને ખબર ન હોય તેને ખબર કરે છે, મને ભગવાને પાણી આપ્યું, જળ આપ્યું, લઈ જાઓ, લઈ જાઓ. તમારા જીવન માટે વૃક્ષોને પાવ, પશુ જીવિત હોય તેને પાણી પાવા લાગો, મને પરમાત્માએ જળ આપ્યું. નાનકડા વીરડામાંથી ગૌતમે પૂરા સમાજને પાણી આપ્યું છે. દૂર દૂર સુધી સંદેશો ફેલાવવા માટે જાય છે, લઈ જાઓ, લઈ જાઓ. લોકો દૂર દૂરથી પાણી ભરવા માટે આવવા લાગ્યા છે. નાનકડા વીરડામાંથી પૂરા સમાજને ગૌતમે જળ આપ્યું છે. વીરડો ભલે નાનો હતો, ગૌતમનું હૃદય બહુ જ મોટું હતું. ગૌતમ બહુ જ ઉદાર હતા. આ દુનિયામાં જેનો બંગલો મોટો હોય એ મોટો માણસ નથી, પણ જેનું દિલ મોટું હોય ને એ આ જગતમાં મોટો માણસ છે. જેને હેઠક આવ્યું તે હૃદય રોગી નથી, પણ જેના હૃદયમાં દયા નથી તે સાચા અર્થમાં હૃદય રોગી છે. પૂરા સમાજને ગૌતમે પાણી આપ્યું, જળ આપ્યું છે. સમાજમાં ગૌતમની કીર્તિ ફેલાવા લાગી છે. ગૌતમ આપ તો મારો ભગવાન છો, તમે જો મને જળ ના આપો તો મેં જીવી ન શકી. આપે એમને જળ આપ્યું, મને જીવન આપ્યું, જે જળ થકી સૃષ્ટિ છે, જળ થકી જીવન છે. સમાજના માણસો ગૌતમને ભગવાન માનવા લાગ્યા, ગૌતમને જયજયકાર કરવા લાગ્યા, ગૌતમનું દર્શન કરતા સૌ મન પ્રસન્ન થવા લાગ્યા, ગૌતમના પગના ચરણની ધૂળ સૌ મસ્તક પર ધારણ કરવા લાગ્યા. ગૌતમ આપ મારા ભગવાન છો. પૂરા સમાજને ગૌતમે પાણી આપ્યું છે. દિન પ્રતિદિન ગૌતમની કીર્તિ વધવા લાગી છે. જલ એ જીવન છે, જલ થકી સૃષ્ટિ છે.
આજે સમાજ જાગૃત થયો છે, આજે માણસો ખેત તલાવડી બનાવે છે, નાનકડો નેરો નીકળતો હોય તો ચેકડેમ બાંધે છે, જલને રોકે છે, જલ રોકવા માટે પ્રયાસો થઈ રહ્યા છે, પોતાનું મકાન હોય અગાસીનું પાણી ભૂગર્ભમાં ઉતારે છે, ઉતારવું જોઈએ, જલ એ જીવન છે, જલ થકી સૃષ્ટિ છે, જલ રોકો, જલ સંગ્રહ કરો. આજે માણસોમાં ઘણી બધી જાગૃતિ છે, સારા માણસો ડાહ્યા માણસો પોતાના વિચારોનો પ્રસાર પ્રસાર કરી અને સમાજને જાગૃત કરવાનું સરસ એક કામ કરે છે. આજે ઘણા ઘણા પટેલ સમાજની અંદર મેં જોયું છે, પોતાના વડીલનું કોઈનું મૃત્યુ થાય તો મૃત્યુ બાદ તેનો દાડો ભંડારો કરવામાં આવે, મોટો મોટો ખર્ચ કરવામાં આવે છે, દાડા જોયા હોય ને દાડા ખાધા પણ હોય, દાદાને જે જે ભાવતો એ બધું જ બનાવે, દાદાને લાડુ ભાવે લાડુ બનાવે, મોહનથાળ બનાવે મોહનથાળ બનાવે, ગાંઠિયા બનાવે જલેબી ભાવે, દાદાને હાટા ભાવતા તા હાટા બનાવે, ગુલાબજાંબુ બનાવે. પાંચ વાગ્યા છે કોઈ કહેતા નહીં, પાંચ વાગે રોંઢો કરવાનું ટાણું થાય, આપણો સૌરાષ્ટ્રનો શબ્દ છે રોંઢો કરવો. દાદાને જે જે ભાવતું એ બધું દાદાના દાડામાં બનાવે છે. દાદા બીડી પીતા તે કંઈક જોડી મૂકે, લ્યો દાદા બીડી પીતા થાય, દાદાનું બધું જયારે ક્રિયાકાંડ કરે ત્યારે દાદા પત્તે રમતા તે પત્તો મૂકે કે લઈ જાઓ તમે. હવે આજે પ્રથા હતી, આ સમાજની જાગૃતિ પ્રથાઓ બંધ થવા લાગી છે. મેં જોયું છે કોઈ કોઈ ગામડાઓની અંદર ક્રિયાકાંડ જરૂર કરવું જોઈએ, કર્મ કરવું જોઈએ, પણ દાડાની અંદર જે મોટા મોટા ખર્ચાઓ થતા હતા એ બંધ થવા લાગ્યા છે. કોઈ દાદાનું મૃત્યુ થાય તેનો દાડો કરવાનો હોય તેમાં મોટો મોટો ખર્ચ થતો હતો, આજે સાદું ભોજન કરી અને તે બધું પ્રત ભોજનનું પૂર્ણ કરે છે અને દાડાના ખર્ચના જે પૈસા બચે છે એ ગામના પાદરમાં દાદાના નામનો એક ચેક ડેમ બનાવે છે, તેમાં પાણી ભરાય, તેમાં જળ સંગ્રહ થાય, કોઈ પશુ પીવે, કોઈ પ્રાણી પીવે, કોઈ ચકલાઓ પીવે, કેવા સુંદર રૂડા આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. આ એક વિચાર ક્રાંતિ છે અને સમાજની સારી જાગૃતિ છે, અને જાગૃતિમાં ગુજરાત પહેલા નંબરે છે, આ મોખરે છે, આખરે નહીં પહેલામાં. સારા વિચારો પ્રદાન કરવામાં, સારા વિચારોને અપનાવવામાં ગુજરાત આપણો આગળ છે. જલ સંગ્રહ કરો, જલને રોકો, એ જાગૃતિ અત્યારે આવે છે. પણ મારા મહાદેવ તો યુગો પહેલા આપણને કહેલું કે જલનો સંગ્રહ કરવો એ તમારા મસ્તકનું કર્તવ્ય છે, તેથી તો મારા મહાદેવે જટામાં ગંગાનો સંગ્રહ કરી અને માનવને સંદેશ આપ્યો છે કે જલ સંગ્રહ કરો, જલ રોકો. શંકર ભગવાને મસ્તક ઉપર ગંગાને ધારણ કરી છે, જલ સંગ્રહ કરો, જલ રોકો, એ તમારા મસ્તકનું કર્તવ્ય છે. શંકર ભગવાનના સ્વરૂપમાં રૂપમાં અદ્ભુત અદ્ભુત અર્થો છે. તેથી ખેતરની બાજુમાં સુંદર તલાવડી બનાવો, જલ રોકો, પક્ષીઓ માટે પાણીના કુંડા મૂકો. એક વસ્તુ બહુ યાદ રાખો કે પક્ષી માટે તમે પાણી મૂકો તો નીચે ને મૂકો, લટકાવો, દોરી બાંધો, પાણીનું કુંડું લટકાવો. લટકાવો શા માટે? નીચે તમે પાણીનું કુંડું મૂકો તો પક્ષી નીચે પીવા આવે, તો કોઈ બિલાડું છે, બીજું કોઈ હિંસક પ્રાણી છે, તેને ઝડપ બોલાવી લે. પણ લટકાતું હોય તો પક્ષી ઉડીને ત્યાં બેસી એકદમ પ્રેમપૂર્વક સલામતી સાથે એ પાણી પી શકે છે. અને મારા મહાદેવના ભક્તોને મારા હૃદયપૂર્વકની બહુ જ પ્રાર્થના છે, અતિશક્તિ થતી હોય તો ક્ષમા કરજો, તમારી શ્રદ્ધાનું ખંડન થતું હોય તો ક્ષમા કરજો, પણ પાણીનો લોટો ભરી, ત્રાંબાનો જળનો લોટો ભરી શંકર ભગવાનને જલાભિષેક કરવા જતા હો અને કોઈના નેવે ચકલાનું પાણીનું કુંડું ખાલી પીડ્યું હોય તો એ ત્રાંબાનો જળનો લોટો એ કુંડામાં રેડી દેવાનો મહિમા છે. શંકર ભગવાનના મસ્તક ઉપર ગંગા વિરાજે છે, એ પહેલું આપણું કર્તવ્ય છે. બાલદી ભરી ભરી, ગાગરો ભરી ભરી શંકર ભગવાનને જલાભિષેક કરી જરૂર કરવો જોઈએ. મહાદેવના જલાભિષેકનો બહુ જ મહિમા, ઓમ નમઃ ભવાશરા રુદ્રાવર, બહુ જ મહિમા જલાભિષેક. શંકરને તમે જલ અર્પણ કરો, જરૂર શંકર ભગવાન રાજી થાય છે, પણ તેના કરતા વધારે શંકર ભગવાનને રાજી કરવા હોય તો શિવાલીના પટાંગણમાં સુંદર વૃક્ષો હોય તેને તમે જલ અર્પણ કરો ને તો મારો મહાદેવ વધારે રાજી થાય. શિવાલયના પટાંગણમાં વૃક્ષો સુકાતા હોય ને આપણે શંકર ભગવાનને જલાભિષેક કરીએ, આપણો વિવેક નથી.
જલના લોટાની જલની બાલદીની જરૂર શંકર ભગવાને નથી. શિવાલીના પટાંગણમાં જે વૃક્ષ સુકાય છે, કોઈ ફૂલ છોડ સુકાય છે, કોઈ બિલ વૃક્ષ સુકાઈ રહ્યું છે, તેને જલની જરૂર છે. અને શ્રદ્ધાથી દિલથી કહી શકું છું કે જે માણસ બિલવૃક્ષના ખામણામાં જલ અર્પણ કરે ને, તેને શંકર ભગવાનને અભિષેક કરવાનું જ ફળ પ્રાપ્ત થાય, એમાં કોઈ શંકા નથી. જલાકુલમ દૃષ્ટો ભગવાન મહાદેવ બિલવૃક્ષનું ખામણું આખું પાણીનો ભરેલો જોઈ ભગવાન શંકર ખૂબ રાજી થાય, દ્રષ્ટિ કરે બાબા, તેને સંપત્તિની પ્રાપ્તિ થાય. પહેલા પણ કહ્યું હતું ને આજે પણ કહું છું, કોઈ મહત્વના કામ માટે નીકળો આ વાતને બહુ જ યાદ રાખજો. તમારા આંગણે બિલવૃક્ષ હોય ને, તેને ઘીનો દીપ કરી, જલનો લોટો અર્પણ કરી, બિલવૃક્ષને પ્રાર્થના કરી નીકળો, મહાદેવ સ્વરૂપમ બિલવૃક્ષો, તમારું કાર્ય નિર્વિઘ્ન પૂર્ણ થઈ જાય. એ છે બિલવૃક્ષ, એ છે બિલવૃક્ષનો મહિમા. અમરેલીની બાજુમાં એક આંબા ગામ છે સ્વામી, તો એક હરિભગતને ઘરે મારે જવાન છું, એકદમ ભગવાન સ્વામિનારાયણના પરમ ભક્ત, પણ એ હરિભગતને ઘરે હું ગયો, મને બહુ વસ્તુનો આનંદ થયો. ભગવાન સ્વામિનારાયણના પરમ ભક્ત, પરમ ઉપાસક, આંગણામાં જ્યારે તોતિંગ બે બિલવૃક્ષ જોયા ને, ત્યારે મને થયું કે વાહ, ખૂબ ખૂબ મારા લાખો પ્રણામ કે તમારા આંગણામાં સુંદર આવા બિલવૃક્ષ છે, અને રોજ બિલવૃક્ષના જલનું સિંચન કરે, પરિક્રમા કરે બિલવૃક્ષને. અને 101 પાન તોડી અને શિવાલય રોજ પૂજારીને આપવા માટે જાય. અને એ પણ યાદ રાખજો, ભગવાન મહાદેવને બિલોપત્ર અર્પણ કરો, જરૂર અર્પણ કરો. કોઈ પણ શિવ ભક્ત કોઈ શિવની પૂજા કરતો હોય ને, તેને આપણે બિલોપત્ર આપીએ કે પુષ્પ આપીએ ને, તો એ ચડાવે એ, અને પુણ્ય તો આપણને જ મળે છે. જલ એ જીવન, જલ થકી સૃષ્ટિ જ. ગૌતમે પૂરા સમાજને જલ આપ્યું છે, પાણી આપ્યું છે. આજ કથાનો 8મો દિન છે. સ્વામીની હાજરીમાં ભગવાન શંકરને પ્રાર્થના કરી કે હે મહાદેવ, ધોમ તાપ અને આટલી ગરમી, હું તો અહીંયા પોણા ત્રણે આવું, તમારો મંડપ ભરચક ભરેલો હોય, ખરેખર તમને લાખો પ્રણામ છે, તમારા તપને પ્રણામ છે. કેવો મંડપ તપેલો હોય ને, તેમાં બેસી જાઓ છો તમે, આ 4-4 કલાક 4.5 કલાક તમે બેસો છો આટલી ગરમીમાં, આટલા બફારામાં. હમણાં ફાગણ પૂરો થશે, ચૈત્ર શરૂ થશે, દનિયા તપશે, ખૂબ તાપ તપવાનો. અને ભગવાનને પ્રાર્થના કરી કે હે મહાદેવ, આવતું ચોમાસું એને સારું થાય, એ બધા ડેમ ચેક ડેમ ભરાય નહીં, અતિવૃષ્ટિ ને અનાવૃષ્ટિ પ્રમાણસરનો વરસાદ પડે અને ખેતરો વધાય, એને લીલાછમ બને અને ધરાને ખૂબ તરબોળ કરે, મારા ખેડૂતોને મારો મહાદેવ ખૂબ રાજી કરે, એવી શંકર ભગવાનને હૃદયપૂર્વકની પ્રાર્થના કરીએ છીએ. આવતું ચોમાસું સારું જાય, હમણાં થોડા સમયથી વરસાદો સારા પણ થવા લાગ્યા છે. એક ગામમાં હું ગયો હતો, તો એ ગામના લોકો વાતો કરતા હતા કે વરસાદ ન થાય ને તો શિવાલય આખું મેં પાણીથી ભરી દઈ, ભગવાન ભગવાનને પાણીમાં મૂંઝવી દઈ ને એટલે વરસાદ થાય, આવી એની માન્યતાઓ હતી. મેં કીધું ભગવાનનું શિવાલય આખું તમે પાણીનું ભરી જો અને ભગવાન મૂંઝાઈ જાય તો વરસાદ થાય. મેં કીધું એ તમારી માન્યતા ખોટી છે, ભગવાનને હૃદયથી જલાભિષેક કરો, ભગવાન મહાદેવ તમારા પર જલાભિષેક કરશે. વરસાદ એક જલાભિષેક છે. ગૌતમજીએ સમાજને જલ આપ્યું છે, તેથી ગૌતમની કીર્તિ ફેલાણી છે. પોતાના માટે જે જીવે છે તેની કીર્તિ નથી ફેલાતી, સમાજ માટે જે કાંઈ કરે છે તેની કીર્તિ ફેલાય છે. તેથી આજ મવડી ગામના આંગણે, રાજકોટના આંગણે આજે સોરઠિયા પરિવારનો જયજયકાર થઈ રહ્યો છે, કારણ કે આ પરિવારે સુંદર શિવ મહાપણ કથાનું આયોજન કર્યું છે. તેથી સમસ્ત સોરઠિયા પરિવાર અને સોરઠિયા પરિવારના આગેવાનોને ખૂબ ખૂબ મધુર શબ્દો વડે આપણે બિરદાવીએ અને ખૂબ ખૂબ તેને ધન્યતા આપીએ છીએ. આગેવાનની સૂઝને કારણે આ સુંદર શિવ કથાનું આયોજન થયું છે મોટા રૂપમાં, સારી રીતે બાબુભાઈથી લઈ
જસમત ભાઈ થી લઈ અનેક આગેવાનો. તમારે રાજકોટ તો સેવામાં બહુ આગ્રેસર છે, બહુ આગળ પડતું સેવામાં છે. ગઈકાલે મને લઈ ગયા હતા પેલા ટ્રસ્ટમાં બોલબાલા ઉપાધ્યાયભાઈ, જયેશ ઉપાધ્યાય ખૂબ સારી સેવા કરે છે. તેથી ખૂબ ખૂબ બિરદાવું છું જયેશભાઈ ઉપાધ્યાયને કે બોલબાલા ટ્રસ્ટ દ્વારા આ તમારા રાજકોટના આંગણે બહુ સારી સેવા થઈ રહી છે. ગઈકાલે મને લઈ ગયા હતા આપણા લેવા પટેલ કન્યા છાત્રાલયની અંદર ગોવિંદ બાપા, એમને પણ ખૂબ ખૂબ વધાવું છું કે જેમની સેવા દ્વારા અનેક દીકરીઓને આશરો મળી રહ્યો છે અને સુંદર દીકરીઓ ભણી રહી છે. એવા સેવા ભાવીઓ નામી અનામી સૌને ખૂબ ખૂબ બિરદાવીએ છે. ગઈકાલે આપણી કથાના પ્રારંભમાં આવેલા શૈલેષભાઈ સગપરિયા, એમને મને એક પુસ્તક આપ્યું છે સંકલ્પનું સુકાન, બહુ સારું પુસ્તક. મારા યુવાન ભાઈઓ બહેનોને પ્રાર્થના મળે તો જરૂર વાંચો. તેમને પોતાના જીવનની વાતો અનુભવની વાતો તેની અંદર બહુ સરસ રીતે કરી છે. ગઈકાલે કથામાં હતા, આજે તો થેક નથી, મને બહુ ખબર નથી. બહુ સારું લખ્યું છે, બહુ સરસ લખ્યું છે. સમાજને કંઈક આપો. અહીંયા ગૌતમે સમાજને આપ્યું, તેથી ગૌતમનો જયજયકાર થયો છે, ગૌતમની કીર્તિ ફેલાણી છે. દિન પ્રતિદિન પ્રતિષ્ઠાની વૃદ્ધિ થવા લાગી અને જીવનનો નિયમ છે, વધારે પડતી પ્રતિષ્ઠા જીવનને ડિસ્ટર્બ પણ કરી દે છે. પ્રમાણસરની પ્રતિષ્ઠા, અધિક પ્રતિષ્ઠા જીવનની સ્વતંત્રતા છીનવી લે છે. બન્યું એવું એક દિન ગૌતમજીએ કહ્યું પોતાના શિષ્યોને, જાઓ વિરડેથી જલ લઈ. બંને શિષ્યો ગિરડા પર ગયા જલ લેવા માટે. ઘણી બધી માતાઓ જલ ભરતી હતી. એક વાર કહ્યું, બે વાર કહ્યું, કોઈ બહેનોએ ધ્યાન ના આપ્યું. શિષ્યોને થયું લાવ, થોડી વાર ભીડ ઓછી થાય, બાદમાં પાણી લેવા માટે જલ લેવા માટે આવીશું. પાણી ભરાવ ઘર, જલ ભરાવ ઘર, પાછા ફરે છે, અહલ્યાજી સામે મળે છે. કહ્યું, તમે તો જલ લેવા માટે વિરડે ગયા હતા ને કેમ પાણી લીધા વગર પાછા જઈ રહ્યા છે? માતા, વિરડા પર ગયા જલ લેવા માટે, પરંતુ અનેક માતાઓ પાણી ભરે છે. એક બે વાર કહ્યું, કોઈ ધ્યાન ના આપ્યું, નિર્ણય એવો લીધો થોડી ભીડ ઓછી થાય, પાણી લઈને ગુરુજીને આપશું. અહલ્યાજીના મનમાં થોડો અહંકાર પ્રગટ થયો છે. આ વિરડો અમે નિર્માણ કર્યો છે, આ વિરડો અમારો છે, અમને પહેલા પાણી આપવું જોઈએ. મારા પણ અધિકારનો જ્યાં ભાવ જાય ત્યાં ધિક્કાર પ્રગટ થઈ જાય છે. અહલ્યાજી શિષ્ય લઈને સાથે જાય, વિરડા પર જે પાણી ભરતી હતી બહેનો, તેને જેને કહેવા લાગે, અરે તમારે અમને પહેલા પાણી આપવું જોઈએ. ગૌતમે તપ કર્યું, અમે વિરડો ખોદાયો, અમને પહેલા પાણી મળવું જોઈએ. અધિકારની વાત આવે છે. સમર્પણથી શ્રેષ્ઠતા પ્રાપ્ત થાય છે, અધિકારથી ધિક્કાર પ્રાપ્ત થાય છે. અને અહલ્યાએ પાણી ભરનારી માતાઓ બહેનોનું અપમાન કર્યું છે, બધી બહેનોને દુઃખ લાગ્યું છે. અપમાન કોને ગમે? કોઈને ન ગમે. પોતપોતાના ઘરે ગઈ, પોતપોતાના પતિદેવને કહેવા લાગી, વિરડે પાણી ભરવા ગયા હતા, અહલ્યાએ અમારું અપમાન કર્યું, અમારું પણ અપમાન કર્યું, તમારું પણ અપમાન કર્યું છે. કાન ભંભીરણી કરી નહીં કહેવા જેવા શબ્દો પોતપોતાના પતિઓને કહ્યા છે. અને સમાજ બધો ભેગો થયો, નિર્ણય લેવા લાગ્યો, અરે ગૌતમે આપણને જલ આપ્યું છે, એનો અર્થ એવો થોડો છે કે તેના પત્ની અહલ્યા આપણો અપમાન કરે. જેવી રીતે ગૌતમને આપણે કીર્તિ ફેલાવી, એવી રીતે ગૌતમને અપકીર્તિ ફેલાવી આપણે. પણ કરીએ શું તેના માટે? પહેલાની કથા, યુગો પહેલાની એક પ્રથા, એક પદ્ધતિ હોઈ શકે કે સમાજના માણસો ભેગા થઈને ગણેશની કઠિન સાધના કરી છે, ગણેશને પ્રસન્ન કર્યા, પ્રગટ કર્યા છે. ગણેશે કહ્યું, માગો આપ, એવું કોઈ વરદાન આપો આપ. ગૌતમને જેટલી કીર્તિ ફેલાણી એટલી ગૌતમને અપકીર્તિ ફેલાય. ગણેશ કહે છે, અરે આવું કઈ વરદાન, એવું કોઈ વરદાન આપ માગો કે તમારું પણ કલ્યાણ થાય, સમાજનું પણ કલ્યાણ થાય, ગૌતમનું પણ સારું થાય. નહીં, આપ એવું જ મને વરદાન આપો કે જે રીતે ગૌતમની કીર્તિ ફેલાણી એ રીતે ગૌતમની અપકીર્તિ ફેલાય. ગણેશ કહે છે, મેં દેવી દેવતાઓ સાધનને આધીન. ભલે, ગણેશ ગયા,
સમાજના માણસો ઇંતજાર કરે છે કે ક્યારે ગૌતમની અપકીર્તિ ફેલાવીએ, ક્યારે ગૌતમની અપકીર્તિ ફેલાવીએ. રાહ જોઈ રહ્યા છે. અને દરેક પ્રતિષ્ઠિત વ્યક્તિ માટે દરેક વ્યક્તિ રાહ જોતો હોય છે, ક્યારે કોઈ ભૂલ કરે ને ક્યારે તેની અપકીર્તિ ફેલાવીએ, ક્યારે કઈ ભૂલ કરે ને ક્યારે તેની પ્રતિષ્ઠામાં કલંક લગાડીએ. આ સમાજની એક રીત છે. કોઈની ભૂલ શોધવામાં ભેજવું જોઈએ છે, કોઈ માણસની ભૂલ શોધવા માટે ભેજવું જોઈએ છે, પણ પોતાની ભૂલને સ્વીકારવા માટે તો કલેજો જોઈએ છે. અને કોઈ માણસ એવો દાવો કરે ને કે મારા જીવનમાં મેં ભૂલ કરી જ નથી, કોઈ માણસ એમ કહેજો કે મારા જીવનમાં મેં ભૂલ કરી જ નથી, તો સમજો કે માણસે કઈ કામે નથી કર્યું. કામ કરે છે તેને જરૂર ભૂલ થાય છે. તેથી આ કથન આયોજકો આગેવાનો સમાજના ગભરાવું નહીં, કામ કરે તેની ભૂલ થાય છે. ઇંતજાર કરી રહ્યા છે ક્યારે ગૌતમની અપકીર્તિ ફેલાવીએ. અહીંયા ગણેશ લીલા કરે છે, વૃદ્ધ ગાય બને છે, દુબળી પતલી ગાય. ગૌતમને આંગણે જાય, ગૌતમે જવ આવ્યા છે, વૃદ્ધ ગાય દુબળી પતલી ગાય નાનકડા જવ ખાવા લાગે છે. ગૌતમનું ધ્યાન ગયું, વૃદ્ધ દુબળી પતલી ગાયને જોઈ છે. ગૌતમ નિકટાવીને પગે લાગે છે, હે ગાય માતા, આ જવ મેં વાવ્યા છે યજ્ઞ કરવા માટે, જવ બહુ નાના છે, તમારું પેટ પણ નહીં ભરાય અને મારે જવ જતા રહેશે, યજ્ઞ પણ નહીં થઈ શકે. એ ગાય માતા, હું જાણું છું તમે ભૂખા છો, તમે વૃદ્ધ છો, દુબલા પતલા. પગે લાગે છે ગાય માતા. ભારતનો ઋષિ ગાયને પ્રણામ કરે છે, ગાયને માતાનો દરજ્જો આપ્યો છે. ગાય એ પશુ નથી, ગાય એ દેવી છે, તેત્રી થોડો દેવતાનો જેના વાસ છે. આજે મને સરદાર ગૌશાળાએ લઈ જવામાં આવ્યો, મને બહુ ગમ્યું. 1000 ગાયોની સેવા થાય છે અને તે ગૌશાળામાં જેને જેને સહયોગ આપેલો છે એવા ગૌ ભક્તોને હું હૃદયથી બિરદાવું છું. એ ગૌ ભક્તોને ખૂબ ખૂબ પ્રણામ કરું છું જેમને ઘર મારું નિવાસ સ્થાન છે. જયેશભાઈ એમના પિતાશ્રી દ્વારા એ ગૌશાળાનો પ્રારંભ થયેલો અને સમાજના ડાયા અને આગેવાન માણસો એ ગૌશાળાને સંભાળી રહ્યા છે. અને જેને જેને ગૌશાળામાં દાન કર્યું, ઘાસચારા કોઈ શેડ બનાવવા માટે બહુ સારી વ્યવસ્થા મેં જોઈ. અનેક ગૌ ભક્તો પોતાના જીવનને સાર્થક માને છે. અહીંયા ભારતનો સાધુ, ભારતનો ઋષિ ગૌતમજી ગાયને પગે લાગે છે અને કહે છે, ગાય માતા તમે દૂર જાઓ, યજ્ઞ કરવા માટે મેં જવ આવ્યા છે, તમારું પેટ નહીં ભરાય, મારા જવ જતા રહેશે. ગાય જતી નથી, હાથમાં ઘાસનું તૂરણ લે છે, ત્રણખલું, ગાયને દૂર કરવા માટે પ્રયાસ કરે છે. દુબળીને વૃદ્ધ ગાય હતી, પડી જાય, તડપીને મૃત્યુ પામે છે. ગૌતમને દુઃખ થયું, અરે ગાય મૃત્યુ પામી. પેલા માણસો તો ઇંતજાર કરી રહ્યા હતા ક્યારે ગૌતમ ઝપટમાં આવે, અને શરૂ કર્યું, ગૌતમ ગૌ હત્યારો, ગૌતમ ગૌ હત્યારો. ગૌતમે તો ગાયની હત્યા કરી છે, આનું મુખ ન જોવાય, વ્યવહાર ન કરાય. સમાજના માણસો જોર જોર થી બોલવા લાગ્યા. ગૌતમજી એ કહ્યું, ભાઈ મેં ગાયની હત્યા નથી કરી, એ તો દુબલી હતી, વૃદ્ધ હતી, પડી ગઈને મૃત્યુ પામી, મેં કોઈ ગાયની હત્યા નથી કરી. આ જોડીને સૌને પગે લાગે છે, પણ સમાજના માણસો એક સાથે બોલવા લાગે છે, ગૌતમે ગાયની હત્યા કરી છે. આજે ગૌતમ બધાને આ જ જોડીને કહે, ભાઈ એવું નહીં બોલો, મેં ગાયની હત્યા નથી કરી, હું સાધુ છું. કેવી ગૌતમની ઉદારતા! જયારે પાણી મળ્યું ત્યારે ઊંચા હાથ કરી કે સૌને કહ્યું, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ, ઉદાર બંને આપ્યું છે. એ સમાજના માણસો જયારે ગૌતમની અપકીર્તિ કરે છે, એ ગૌતમ પાછો હાથ જોડે છે, મને ક્ષમા કરો, મેં કોઈ ગાયની હત્યા નથી, આવું નહીં બોલો, તમે નહીં બોલો. પણ સમાજના માણસો એક સાથે ગૌતમની અપકીર્તિ ફેલાવા લાગ્યા છે. તેથી આપણી પહેલાની કહેવત છે, એ ગોળાને મોઢે ગરુણો બંધાય, પણ ગામને કોણ સમજાવી શકે છે. ગૌતમને જોજો ને લોકો મુખ ફેરવા લાગ્યા છે, ગૌતમની સાથે કોઈ વ્યવહાર નથી કરતો. ગૌતમ જે અહલ્યાજીને કહે છે, અહલ્યા આપણે ગાયની હત્યા તો નથી કરી, પણ આપણા આંગણે ગાયનું મૃત્યુ થયું છે, આપણે કઈ કરવું જોઈએ, શું કરીએ? ભગવાન શિવની કઠિન સાધના કરીએ, ભગવાન શિવ આપણા પર કૃપા કરશે, આપણી અપકીર્તિ ફેલાણી છે, આ સમાજમાં કેવી રીતે આપણે રહી શકીએ હવે? ગૌતમ અને અહલ્યાજી
ભગવાન શિવની કઠિન સાધના કરે છે, મહાદેવનું તપ કરે છે, ભગવાન શિવને યાદ કરે છે. મહાદેવ આ સમાજમાં અમારી અપકીર્તિ ફેલાણી છે, મહાદેવ અમારી કીર્તિની રક્ષા કર. આજે ગૌતમ અને અહલ્યાજી ભગવાન મહાદેવને યાદ કરે છે, શંકર ભગવાનને યાદ કરે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, પ્રસન્ન થા, પ્રસન્ન થા. ભગવાન મહાદેવ પ્રગટ થાય. ભગવાન શંકર કહે છે, ગૌતમ હું જાણું છું તમે ગાયની હત્યા નથી કરી, સમાજના માણસો તમારી અપકીર્તિ કરે, સમાજને તમે જળ આપ્યું, જીવન આપ્યું, તમારી ખુદની અપકીર્તિ કરે છે. ગૌતમ મને આજ્ઞા કરો, જે તમારી અપકીર્તિ કરે ત્રિશુલનો પ્રહાર કરી મૃત્યુ દંડ આપું. ગૌતમજી કહે છે, નહીં મહાદેવ, હું આપનો ભક્ત છું. મહાદેવ તમારા ભક્ત હોને કે નાતે પરમાત્મા, મારા હૃદયમાં જો વેર હોય તો પરમાત્મા તમારા ભક્તનું મને બિરુદ કેવી રીતે મળે. હે મહાદેવજી, તમારા ભક્તનું શ્રેષ્ઠ લક્ષણ છે આખા જગતનું કલ્યાણ. શિવ શબ્દનો અર્થ કલ્યાણ, શિવ શબ્દનો અર્થ મંગલ. મહાદેવને જલાભિષેક કરે, મહાદેવને વિલોપત્ર અર્પણ કરે, મહાદેવને પુષ્પ અર્પણ કરે, મહાદેવને ચંદન અર્પણ કરે, મહાદેવને ભસ્મ અર્પણ કરે, મહાદેવને અનેક પ્રકારની પૂજાઓ અર્પણ કરે, એ તો ક્રિયા જ. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શિવ ભક્ત તે છે કે જેના હૃદયમાં જગત કલ્યાણની ભાવના હોય, જેના હૃદયમાં દુશ્મનો પ્રત્યે પણ કલ્યાણની ભાવના હોય. આપો દ્રષ્ટિમાં તેજ નોખું, સારી સૃષ્ટિને શિવરૂપ દેખું, એ ભાવ, એ શિવ પૂજા છે. પણ એ ભાવ શિવ પૂજાથી જ પ્રગટ થાય છે. ગૌતમજી કહે છે, મહાદેવ નહીં, હે બાબા, જે મારી સાથે વેર રાખે, શત્રુતા રાખે છે, તેને મૃત્યુદંડ આપવાની જરૂર નથી. મહાદેવ માંગો ગૌતમ. ગૌતમજી કહે છે, ભગવાન તમે આકાશ ગંગાને પ્રગટ કરી, પાતાળ ગંગાને પ્રગટ કરી, ભાગીરથી ગંગાને પ્રગટ કરી. મહાદેવ એક મારી પ્રાર્થના હવે કે આકાશ ગંગા, પાતાળ ગંગા, ભાગીરથી ગંગાને પ્રગટ કરી છે, હવે મારા માટે જે મારા વિરુદ્ધમાં ગયા છે તેના હૃદયમાં મારા પ્રતિ એક પ્રેમની ગંગાનું પ્રાગટ્ય કરો, જેથી કરીને ફરી પાછા મને પ્રેમ કરે. ભગવાન શંકર આવા મધુર શબ્દો સાંભળતા ગૌતમ પર બહુ જ પ્રસન્ન થયા. ઉદારતાથી શંકર પ્રસન્ન થાય, દયાથી શંકર પ્રસન્ન થાય, નિષ્ઠુરતા ભગવાનને પ્રિય નથી, નમ્રતા, સરળતા, મધુર વચનો શંકર ભગવાનને પ્રિય છે. ગૌતમ વરદાન માંગો. ગૌતમે કહ્યું, બાબા મારા આંગણે ગાયનું મૃત્યુ થયું છે, ગંગાને પ્રગટ કરો. ભગવાન શંકર જટામાંથી ગંગાને પ્રગટ કરી છે, ગંગાનું પ્રાગટ્ય થયું. ગૌતમ અહલ્યાજી ગંગામાં સ્નાન કર્યું છે અને તે ગંગાનું નામ પડ્યું ગોદાવરી ગંગા, જેને ગૌમતી ગંગાથી આપણે ઓળખીએ છીએ. ભગવાન શંકરનું દર્શન થયું છે. મહાદેવની સ્તુતિ પ્રાર્થના કરી બ્રહ્મા પધાર્યા, વિષ્ણુ પણ પધાર્યા. જ્યાં જ્યાં શંકર ભગવાન પ્રગટ થાય ત્યાં બ્રહ્માને વિષ્ણુને નિમંત્રણ આપવું નથી પડતું, બ્રહ્માને વિષ્ણુ આપો આપ આવે છે. ન બોલાવવા પડે, ભુવનના દેવતા ઉપસ્થિત થાય, બ્રહ્મા વિષ્ણુ આવ્યા છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રિદેવતા ઉપસ્થિત થયા છે. ભગવાન શંકર કહે છે, ગૌતમજી વરદાન માંગો. ગૌતમ કહે છે, પ્રભુ ગંગા સ્વરૂપ યહાં સ્થિર રહે માં ગંગા, અને હે મહાદેવ આપ, હે બ્રહ્મા આપ અને વિષ્ણુ આપ, તમે ત્રણેય દેવતાઓ સ્વયંભૂલિંગ સ્વરૂપે પ્રગટ થાવ. અને ગૌતમની પ્રાર્થનાથી તે સ્થાન પર ત્રણ લિંગો પ્રગટ થાય છે, એક લિંગ બ્રહ્માનું પ્રતીક, એક લિંગ વિષ્ણુનું પ્રતીક, એક લિંગ શિવનું પ્રતીક છે. શિવનું પ્રતીક ત્યાંથી અવિરત જળ આવે છે. અત્યારે પણ એ ત્રણ લિંગ પ્રગટ થયાને કારણે તે જ્યોતિર્લિંગનું નામ છે. બોલીએ ત્રયંબકેશ્વર મહાદેવ. નાસિકની બાજુમાં બ્રહ્મગીરી પહાડ, નીલ પર્વતની વચ્ચે ત્રયંબકેશ્વર મહાદેવ બિરાજે છે. અંદર જેને પૂજા કરી હોય તેને ખબર હોય પીઠમાં ત્રણ લિંગ છે.
બહાર થી તમે જુઓ તો એમ તમને લાગે કો આ તો ખાલી પીઠ ની પૂજા થાય, પીઠ ખાલી નથી, અંદર ત્રણ લિંગ છે. સવારે પ્રાતકાલે 7 વાગ્યા સુધી ભાઈઓને છૂટા વસ્ત્રો પહેરીને અંદર જવાની છૂટ હોય છે. બહેનોને પ્રવેશ ત્યાં નિષેધ કહ્યો છે. કોઈ કોઈ શિવાલયમાં જવાની છૂટ હોય છે. સુત પુરાણી કહે છે, હે મહાત્માઓ, જે કોઈ માનવ ભાવ ભક્તિને આદરપૂર્વક ત્રયંબકેશ્વર મહાદેવની કથા સાંભળે છે તેને ભયાનક પાપોમાંથી મુક્તિની પ્રાપ્તિ થાય છે. જે કોઈ આ કથા સાંભળે છે તેને ત્રયંબકેશ્વર મહાદેવની યાત્રા કરવાનું ફલ પ્રાપ્ત થાય, પૂજન અર્ચન કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. ભગવાન વેદ વ્યાસજી ત્રયંબકેશ્વર મહાદેવની કથા સાંભળવાનો મહિમા એક શ્લોકની અંદર ગાય છે. ત્રયંબકસ્ય ચ મહાત્મયં જ્યોતિર લિંગસ્ય કીર્તિતં યાચત્વા સર્વ પાપેભ્યો મોચ્યતે નાત્ર સંશય. ઇસમે કોઈ સંશય નહીં. જે કોઈ માનવ ત્રયંબકેશ્વર મહાદેવની કથા સાંભળે તે માનવ સર્વ પાપોમાંથી મુક્ત બને છે, એવા ભગવાન ત્રયંબકેશ્વર મહાદેવનો મહિમા અદ્ભુત ગાવામાં આવ્યો છે. ત્યાર પછી એક અદ્ભુત જ્યોતિર્લિંગ, અતઃ પરમ પ્રવક્ષ્યામિ વૈદ્યનાથેશ્વરસ્ય હિ જ્યોતિર્લિંગસ્ય મહાત્મયં શ્રૂયતાં પાપ હારકમ શ્રૂયતાં પાપ હારકમ. જે કોઈ વૈદ્યનાથ મહાદેવની કથા સાંભળે છે, કથાના શબ્દો કાનમાં પડવા માત્રથી તેના પાપ શંકર ભગવાન હરી લે છે. વૈદ્યનાથ મહાદેવ રાવણ નામનો એક રાક્ષસ, અધૂરો નહીં પૂરો રાક્ષસ. વેદ વ્યાસ કહે છે, રાવણો રાક્ષસ શ્રેષ્ઠ શ્રેષ્ઠ રાક્ષસોમાં મહાન રાક્ષસ. માની માન પરાયણ આરાધકમ હરમ ભક્તિયમ કૈલાસે પર્વતોત્તમો કૈલાસે પર્વતોત્તમ. આ રાવણે કૈલાસ પહાડ નિકટ બેસીને કઠિન તપ કર્યો છે. ભગવાન શંકરને પ્રગટ કરવા માટે કઠિન તપ, મહાદેવ પ્રગટ નહીં થતા કૈલાસ પર્વતને હચમચાવે છે. ભગવાન શંકર રાવણને દર્શન આપે છે. રાવણ પ્રસન્ન છું, વરદાન માગો. રાવણ કહે, અત્યારે વરદાન નથી માગું, મારે જરૂર પડે ત્યારે માગું. અત્યારે આપ મારી સાથે લંકામાં પધારો. ભગવાન શંકર વિચાર કરે કરે રાવણની સાથે હું લંકામાં જાઉં? કાલ રામ અને રાવણનું યુદ્ધ થશે. આ રાવણ મને એમ કહે મારા પક્ષમાં યુદ્ધ કરો, અને જેના પક્ષમાં હું હોઉં એને કોણ પરાજિત કરી શકે? અને જેના પક્ષમાં ઈશ્વર હોય તેની બહુમતી હોય. ભગવાન મહાદેવ કહે છે, રાવણ આપની સાથે લંકામાં તો હું ન આવું, પરંતુ હું તમને એક શિવલિંગ આપું છું. એ શિવલિંગ લઈને આપ જાઓ લંકામાં, જેને સ્થાપિત કરજો. અને જ્યારે તે શિવલિંગની પૂજા કરો, મને પોકાર કરો, હું તમને દર્શન આપીશ. તમે કહેશો તે તમારા કાર્યો કરીશ. રાવણ કહે, એ બરાબર મહાદેવ, શિવલિંગ આપો. અમે તમે મારી સાથે આવો લંકામાં તો તમારે રહેવાની વ્યવસ્થા, તમારા પ્રસાદની વ્યવસ્થા, મારે કામ વધી જાય. તેના કરતાં આ બરોબર છે. શંકર ભગવાન પોતાના કરકમલો દ્વારા રાવણને શિવલિંગ આપે છે. રાવણ શિવલિંગ હાથમાં લે છે. ત્યારબાદ મહાદેવ બોલે છે કે રાવણ ધ્યાન રાખજો, મેં તમને જે શિવલિંગ આપ્યું છે એ નીચે કોઈ જગ્યાએ છોડતા નહીં, જ્યાં તમે છોડશો ત્યાં સ્થિર થઈ જશે. રાવણ કે, પહેલા કેવું જોઈએ ને? આપણે કહે ને કે મહાદેવ ભોળા છે, એ આપણો વહેમ છે. શંકર ભગવાન ભોળા નથી, એ ભોળા માણસોનો ઈશ્વર છે.
જેને કોઈ ગતાગમ નથી. ન જાનામે યોગમ જપમ ને પૂજા ન તો હમ સદા સર્વદા, એમનો ઈશ્વર છે. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર, એમનો ઈશ્વર શંકર છે. ખુદ મહાદેવ ભોળા નથી, પણ ભોળા માણસોનો ભગવાન છે. અને ભગવાન શંકરનો કોઈ લાડકો નામ હોય ને તો ભોળાનાથ છે. મહાદેવના ભક્તો શંકર ભગવાનને ઉલામણાને એકદમ લાડકડા નામથી ભોળાનાથ ભોળાનાથ ભોળાનાથ, હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. ભોળાનાથ તરીકે ભગવાન શંકરને આપણે બોલાવીએ છીએ. શંકર ખુદ ભોળો નથી, જરૂર તેનું ભોળપણ, તેની શોભા જ. અને સજ્જન પુરુષો, ડાયા માણસો, જ્ઞાની માણસો, વિદ્વાન માણસોનું ભોળપણ હોય છે, અને સજ્જન માણસોનું ભોળપણ તે જ તેનો શણગાર હોય છે. જાણવા છતાં છેતરાતા હોય છે. સજ્જન માણસો કોઈના કાન કાપે નહીં, પોતાના ભલે કોઈ કાપી જાય, ભોળપણ તેનો શણગાર હોય છે. તેની સાથે કોઈ કપટ કરે જાણે તો પણ અજાણ રહે છે. આંખાડા કાન કરે એ સજ્જન છે. સજ્જન પુરુષોનો શણગાર, તેનું ભોળપણ હોય, તેની સરળતા હોય છે. આપણને એમ થતું કે આને કાંઈ ખબર નથી, બધી ખબર પડે છે, પણ મૌન તેની સુંદરતા હોય છે. શંકર ભગવાનનું ભોળપણ તેની શોભા છે. ભલે મહાદેવ શિવલિંગ આત્મા દક્ષિણ દિશા છોડી, ઉત્તર દિશા છોડીને દક્ષિણ દિશા તરફ યાત્રા કરે છે, આત્મા શિવલિંગ લઈને જઈ રહ્યો છે. ભગવાન ગણેશને ખબર પડી કે આ પિતાજીએ શિવલિંગ રાવણને આપ્યું, રાવણ લંકામાં પહોંચી જશે, લંકામાં લિંગને સ્થાપિત કરશે, કાલ સવારે રામ રાવણનું યુદ્ધ થશે, આ શું હું કરું? પિતાજીએ શિવલિંગ આપ્યું રાવણને. ગણેશ કહે કાંઈ વાંધો નહીં. ભગવાન ગણેશ પોતાની માયાની રચના કરે છે. રાવણ જતા હતા ઉત્તર દિશા તરફ, ભગવાન ગણેશ ગોવાળનું રૂપ લે છે. ગોવાળ બનીને દૂર ઊભા રહે છે, અને ભગવાન ગણેશ માયા વડે લિંગનું વજન વધારે છે. લિંગનું એટલું વજન વધ્યું છે, રાવણને થયું કે આ શું? આ થાકવા લાગ્યા. રાવણને થયું કોઈ જો માણસ મળે તો થોડી વાર તેના હાથમાં આપું, વિશ્રામ કરી લઉં. દૂર નજર કરી ગોવાળ ઉભો, રાવણે અવાજ કર્યો, ગોવાળ આવ. ગણેશ હતા ગોવાળના રૂપમાં. બોલો મહારાજ, મારે થોડો વિશ્રામ કરવો છે, લે આ થોડી વાર શિવલિંગ હાથમાં રાખ, હું વિશ્રામ કરી લઉં. જો ગોવાળ ધ્યાન રાખજે, આ શિવલિંગ હું તને તારા હાથમાં આપું છું, નીચે નહીં છોડતો. મનમાં ગણેશ કે આ હાથમાં આપને એટલી વાર છે, એટલા માટે તો આવ્યો છું હું અહીંયા. રાવણે મહાદેવનું આપેલું શિવલિંગ ગોવાળના હાથમાં આપ્યું છે. ગોવાળ ભગવાન ગણેશ નીચે સ્થિર કરી દે છે, લિંગ સ્થિર થઈ જાય છે. ગણેશ ભગવાન સ્થિર અદૃશ્ય થયા છે. રાવણ ખબર પડી ગઈ કે ઓ કોઈ દેવ મારી સાથે આવી લિંગ મારી પાસે છીનવી લીધું, હવે શું કરું? લિંગને ઉછકવા માટે રાવણ બહુ જ પ્રયાસ કરે છે. રાવણ દર્પ વિનાશન લિંગમ, રાવણનો ગર્વ દૂર થયો છે. જે રાવણ કૈલાસને હચમચાવતો હતો, એ જ રાવણ મહાદેવનું આપેલું લિંગ એ ટચ મચ ન કરી શક્યો, થોડું પણ હલ્લાવી પણ ન શક્યો. અંતે રાવણના પ્રયાસો નિષ્ફળ ગયા. એ રાવણ ભગવાન શિવની ત્યાં પૂજા કરે છે, ભગવાન મહાદેવને પોકાર કરે છે, ભગવાન આપનું વરદાન હતું, પ્રગટ થાવ, દર્શન આપો. ભગવાન શંકર પ્રગટ થયા છે. રાવણ વરદાન માંગો, પ્રભુ આપે મને કહ્યું લિંગ છોડતો નહીં, પણ મેં લિંગને છોડી દીધું, સ્થિર થઈ ગયું. પ્રભુ, ભગવાન શંકર કહે છે રાવણ જાઓ, હું તમને વરદાન આપું છું કે જ્યારે જ્યારે તમે અહીંયા આવો, આ શિવલિંગની પૂજા કરશો, ત્યારે હું તમને દર્શન આપીશ. ભલે મહાદેવ. રાવણ વરદાન માંગો. રાવણે કહ્યું મારા જેવા અવૂધ આપના કોઈ ભક્ત હોય એ સૌનું મંગલ કરવા માટે. અંતે રાવણ તો શંકરનો પરમ ભક્ત હતો. સૌના કલ્યાણ અર્થે મહાદેવજી આપનું તેજોમય સ્વરૂપ સ્થિર કરો. ભગવાન મહાદેવ તે લિંગની અંદર પોતાનું તેજોમય સ્વરૂપ સ્થિર કરે છે, લિંગનો પ્રકાશ વધે છે, અને તે શિવલિંગનું નામ છે. બોલીએ વેદનાથ મહાદેવ. જે કોઈ માનવ ભાવ ભક્તિને આદરપૂર્વક આ વેદનાથ મહાદેવની કથા સાંભળે છે, એના માટે એક શ્લોક ભગવાન વ્યાસ બોલે છે.
समाख्यातम वेद नाथेश्वरस्य च महात्मयं शृण्वन्तं पापनृणां भवति भस्मसा पापं नृणां भवति भस्मसा। जे कोई मानव भाव भक्ति ना आदर पूर्वक वैद्यनाथ महादेव ने कथा सांभळे तेने वैद्यनाथ महादेव ने यात्रा करवानो फल प्राप्त थशे, ते मानव ने सर्व पापो मत छुटकारो प्राप्त थशे। धन्यवाद, वधारे विशेष नहीं कहता, अर्धी मिनिट माटे भैरवी कर लो। महादेव हरे भोलेनाथ हरे, महादेव हरे भोलेनाथ हरे, जय जय शिव दीन दयाल हरे, जय जय शिव दीन दयाल भोलेनाथ हरे, महादेव हरे भोलेनाथ हरे। हे महादेव, बाबा को याद करो। सद्गुरु भगवान की जय, भारत माता की जय, नमः पार्वती पतये हर हर महादेव। धन्यवाद, कथा विराम ले छे, अपने समूह कुलता अपना स्थानों पर विराजो। धन्यवाद, ओम नमः शिवाय। ओम जय शिव युग स्वामी प्रभु, जय शिव युग स्वामी, समरूपादशलिंग समरूपादशलिंग, देवो शिष नामी, ओम हर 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 महादेव, प्रथम सोरठ सोमनाथ, नित्य दर्शन दे जो शिव नित्य दर्शन दे जो, सोई सोई मुनि उन्नाथ, सोई सोई मुनि उन्नाथ, मल्लकेश्वर बीजा, ओम हर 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 महादेव, बीजा शिव के द्वार गंगो तट राज, शिव जंगो तट राज, चोधा शिव ओंकार, चोधा शिव ओंकार, रेवा तट राज, ओम हर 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 महादेव, पंचम पूरव देश वैद्यनाथ वन खंड, शिव वैद्यनाथ वन खंड, चट
शिव भक्ति अवि चलया को दसमा शिव रामेश्वर दसमा शिव रामेश्वर से तो बंध स्थाता ओम हर हर महादेव ऊष्मेश्वर गुण ज्ञान एकादश ज्योति शिव एकादश ज्योति द्वादश त्र्यंबक नाथ द्वादश त्र्यंबक नाथ गुरु मुख ज्योति ओम हर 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 महादेव आरती अखंड प्रकाश के भावे शिव सन्न मुख रही दासे भणे शिवानंद स्वामी भणे शिवानंद स्वामी सुख संपत्ति पास हर कैलास दास ओम हर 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 महादेव ओम हर करुणावतारं संसार सारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवामि सहितं नमामि त्वमेव माता त्वपिता त्वमेव त्वमेव बन्धु त्वमेव सर्वं मम देव गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री नमः पार्वती पतये हर हर महादेव मंगलम भगवान शंभौ मंगलम ऋषध्वज मंगलम पार्वती नाथो मंगलायतनो हर सर्व मंगल मंगल्ये शिवे सर्वार्थ साधके शरणे त्र्यंबके गौरी नारायणी नमोस्तुते मंत्रहीनं क्रियाहीनं भक्तिहीनं सुरेश्वर यजपूजित मया देव परिपूर्णम तदस्तो मैं ओम भूर्भुवः स्वः श्री सांब सदाशिव महारुद्राय प्रार्थना पूर्वक नमस्कारम समर्पयामि। जमने पास आरती छे भगवान ने आरती आपे न आरती हो मानसिक भगवान ने आरती आपे मन द्वारा आरती आपे मन थी भगवान ने आरती लई ले जहाँ उभा त्या जहाँ बैठा त्या ब्याज जोड़े राखो आओ संध्या समय भगवान शिव ने प्रार्थना करिए। महादेव संध्या ना देव छे संध्या समय कर ले शिव प्रार्थना श्रेष्ठ प्रार्थना आओ महादेव ने भाव से याद करे। त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टि वर्धनम् उर्वारुकमे वंदनान् मृत्योर् मुक्ष्य मां व्रतात् ॐ मृत्युंजय महादेव त्राहि मां शरणागतं जन्मं मृत्युं चरा व्याधिं पीडितं क
કર્મ બંધને ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ શાંતિ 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 બોલિયે રામચંદ્ર ભગવાન કી બાલ કૃષ્ણ લાલ કી હનુમાનજી મહારાજ કી સદગુરુ ભગવાન કી ખોડિયાર માતા કી ભારત માતા કી ઓ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ ધન્યવાદ કથા વિરામ લે કથા વિરામ ના આપસો વડીલોને માતાઓને મારા વહાલા યુવાન ભાઈઓ બહેનો વહાલા બાળકો સૌને કથા વિરામ ના હૃદય પૂર્વક ના ઓમ નમઃ શિવાય ધન્યવાદ ઓમ નમો નારાયણ ભારત માતા કી જય કાલે સવારમાં 9 વાગે ફરી મળીશું ઓમ નમઃ શિવાય